હેલો દોસ્તો, મારા વાલા ગુજરાતીઓ કેમ છો? બધાનું સ્વાગત છે ધનશ્રી એકેડેમી ગુજરાતી ચેનલમાં. અને ઘણા લોકોના પ્રશ્ન આવી રહ્યા હતા કે સર, આ શેર નીચે પડતા હોય એમાંથી પૈસા કેમ કમાવા, શું કરવાનું, કઈ રીતે કમાવા? જે નવા લોકો શીખી રહ્યા છે એને ઘણા આવા પ્રશ્નો આવી શકે છે. તો એમના માટે આજનો આ વિડીયો બનાવી રહ્યો છું. જે લોકો નવા છે પ્લીઝ આ વિડીયો પહેલેથી છેલ્લે સુધી જોજો, તો તમને ઘણું બધું નોલેજ આમાં મળશે અને તમને ટ્રેડિંગ કરવામાં પણ આસાન થઈ જશે. તો જરૂરથી છેલ્લે સુધી બન્યા રહેજો. અને જે લોકો પહેલી વાર ધનશ્રી એકેડેમીના ચેનલ પર આવ્યા છે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો પોતાના મિત્રોને, પરિવારમાં બધા લોકોને, તો એ લોકોને પણ આનું જરૂર બેનિફિટ મળે. તો શેર બજારમાં શું છે કે આપણે જનરલ આપણી ઇન્ડિયન મેન્ટાલિટી કેવી હોય કે કોઈ પણ વસ્તુ આપણે વેચતા પહેલા આપણી પાસે હોવી જરૂરી છે, એવી આપણી માન્યતા છે. અને આપણે એવું માનતા હોય ને નાનપણથી આપણે એ જોતા આવ્યા છે કે આપણે શરૂઆતમાં કોઈ શેર આપણે 100 રૂપિયાનો લીધો અને જ્યારે 110 રૂપિયા થઈ ગયો ત્યારે આપણે વેચી કાઢ્યો અને 10 રૂપિયા આપણને નફો મળી ગયો. આ આપણે બચપનથી નાનપણથી આપણે આ જોતા આવ્યા છે ને આપણને આ ખબર હોય. પણ શેર બજારમાં એક એવું તંત્ર છે કે જે તમને એમ લાગે કે આ શેર બહુ ઉપર વધી ગયો છે ને હવે અહીંયાથી નીચે પડી શકે તો ત્યાં તમે વેચી બી શકો. એને શોર્ટ સેલ કહેવામાં આવે છે. એટલે આપણે ગુજરાતીમાં કહીએ માથે મારીએ. તો જ્યારે લાગે કે આ શેર બહુ ઉપર વધી ગયો છે ને હવે નીચે આવવાની સંભાવના છે ત્યારે આપણે શું કરીએ કે ત્યાં માથે મારીએ, વેચી કાઢીએ અને પછી જ્યારે નીચે આવે ત્યારે ખરીદી લઈએ. સાદી ભાષામાં કહીએ કે આપણે 100 રૂપિયાનો શેર હોય, આપણને સંભાવના લાગે કે ઉપર વધવાની સંભાવના છે તો આપણે શું કરવાનું છે, 100 રૂપિયામાં શેર આપણે ખરીદીએ છીએ અને 110 રૂપિયામાં વેચી કાઢીએ છીએ. તો આપણું પહેલા ખરીદી કર્યું ને પછી વેચી કાઢ્યું. આ જે ટ્રેડ છે એ તો બધાને જ ખબર હોય, બધા જ જાણતા હોય છે. પણ હવે આપણે અહીંયા ઉલટું કરવાનું. જો કોઈ એવો શેર એવું લાગે કે હવે આ શેર ઉપરથી નીચે જ આવવાની તૈયારીમાં છે અને નીચે જશે અહીંયાથી, ત્યારે આપણે શું કરવાનું છે, વેચવાનું છે. આપણે ખરીદી નથી કરવાનું, આપણે શું કરવાનું છે, વેચવાનું છે. અને પહેલા વેચી કાઢવાનું. દાખલા તરીકે આપણે કોઈ એક શેર છે એ 1000 રૂપિયાનો ચાલે છે અને 1025 થઈ ગયો. હવે આપણને લાગે છે કે આ 1025 થી ઉપર નહીં જાય, અહીંયાથી 1025 થી નીચે જવાની સંભાવના બનેલી છે. તો 1025 ની આસપાસ આપણે શું કરવાનું છે, વેચી કાઢવાનું છે. આપણી પાસે નથી તો પણ વેચી શકાય એવું બજારની અંદર બજાર એક્સચેન્જે આપણને એલાવ કર્યું છે. તો આપણે પહેલા વેચવાનું છે અને માથે માર્યું કહેવાય અથવા શોર્ટ સેલ કહેવાય. એટલે આપણે 1025 એ વેચી કાઢ્યો, પછી 1025 24 થઈ ગયો, 23 22 19 15 1010 થઈ ગયો. તો આપણે 1025 એ વેચ્યો તો શેર, એ શેર આપણે 1000 રૂપિયામાં લઈ લેશું અથવા 1005 ની આસપાસ નીચે આવ્યો ત્યારે આપણે લઈ લેશું. તો આપણને 1005માં લીધો અને 1025માં આપણે વેચ્યો તો એટલે આપણને 20 રૂપિયાનો ચોખ્ખો નફો થઈ ગયો. તો આને શોર્ટ સેલ કહેવાય, માથે માર્યું કહેવાય. તો આ પણ પોઝિશન આપણે કરી શકીએ, પણ આ ઇન્ટ્રાડે ની અંદર જ એલાવ છે. તો ખાસ વસ્તુ ધ્યાન રાખજો કે, અને જે લોકો નવા છે એ પેલા વસ્તુ બરાબર સમજી લે, શીખી લે અને પછી ટ્રેડમાં ઇસ્તેમાલ કરે. કારણ કે ઘણી વાર એમ થાય કે એક વિડીયો જોયો અને ફટાફટ કરવા લાગ્યા અને પછી નુકસાની કરી. તો એવું બિલકુલ ના કરતા મારા વાલા ગુજરાતીઓ. પહેલા બ્રોકર પાસે સમજી લેજો, તમને પ્રેક્ટિસ છે કે નહીં એ વસ્તુ જાણી લેજો. અને લોંગ ટર્મમાં શોર્ટ સેલ નથી કરી શકાતો. એટલે આજે શેર વેચીને આપણે 5 દિવસ પછી લઈએ એવું બિલકુલ નથી થતું, ઇન્ટ્રાડેમાં જ થાય છે. તો આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો. અને ફ્યુચરમાં થાય છે, આજે શોર્ટ કરીને તમે 4-5 દિવસ બી ઉભા રહી શકો. ફ્યુચરમાં માર્જિન બહુ મોટું હોય ને નવા લોકોને સલાહ આપીશ કે ફ્યુચરમાં બિલકુલ નથી જવાનું. તો હમણાં નવા જે શીખે છે એ લોકોને બિલકુલ ફ્યુચરથી દૂર રહેવાનું. મારા ફ્યુચરના પણ વિડીયો છે બીજા, એ પણ તમે જોઈ શકો. અને ખાસ વસ્તુ ધ્યાન રાખો કે પેની સ્ટોકમાં નથી કરવાનું. નાના નાના સ્ટોક પેની સ્ટોકમાં નથી કરવાનું. જો ત્યાં તમે શોર્ટ કરશો ને પછી તમને છેલ્લે માલ નહીં મળે, એટલે કે શેર તમને પાછા બાય કરવા માટે નહીં મળે, ખરીદવા, તો તમને નુકસાન પણ થઈ શકે, ઓપ્શન પણ લાગી શકે. તો પેની સ્ટોકથી દૂર રહેવાનું છે. જેમાં વોલ્યુમ નથી થતું, વોલ્યુમ ઓછું છે, નાનું વોલ્યુમ છે, એનાથી આપણે દૂર રહેવાનું છે. અને નબળા શેર જે હોય એવા શેરથી આપણે દૂર રહેવાનું છે. સો મેં આજે તમને શીખવાડ્યું કે જે શેર નીચે પડતા હોય એવા શેરમાંથી કઈ રીતે પૈસા કમાવા. તો શોર્ટ સેલિંગથી પણ તમે પૈસા કમાઈ શકો. વિડીયો પસંદ આવ્યો હોય તો જરૂરથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. શેર માર્કેટ શીખવું હોય તો ધનશ્રી એકેડેમીમાં તમે ઓનલાઈન ઓફલાઈન કોર્સ શીખી શકો. ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, લિંકથી જોડાઈ શકો. સો આજના માટે એટલું જ. ફરીથી નવા વિડીયોમાં મળશું. થેન્ક યુ વેરી મચ. Dhanashri Academy. Your money, your dreams, our training. Join our courses to learn stock, commodities, derivative market. Log on to www.dhanashriacademy.com. Thank you for watching this video.